હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 વિષય ઇંગ્લિશ કે જેનું ગાલા અસાઇનમેન્ટ 2023ના પેપર નંબર 3નો વિભાગ એ અને બીનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોઈશું. એટલે વિડીયોને અંત તક સુધી નિહાળવો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, જેથી તમને આવી અવનવી માહિતી પણ મળતી રહે અને બોર્ડની પરીક્ષામાં તમને ખૂબ જ ફાયદો થાય. સેક્શન એ, રાઇટ રેધર ધ ફોલોવિંગ સેન્ટેન્સ આર ટ્રુ ઓર ફોલ્સ, એટલે કે તમારે સાચું છે કે ખોટું છે એ વિધાન તમારે કહેવાનું છે. તો પેલું છે, અકોર્ડિંગ ટુ આર કે નારાયણ, ફેક્ચ્યુઅલ એક્સપ્લેનેશન્સ આર ઓલવેઝ પેલેટેબલ ઓર ફિઝિબલ. તો શું આવશે મિત્રો? ટ્રુ. The carbon footprint is a subset of the ecological footprint. True. True revolution lies is in not following or imitating others. True. Helen wants to depreciate the editors. False. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવું પણ કહેતા હોય છે કે સર અમને ગાલા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન ક્યાંય મળતું નથી, અમે કોમર્સના છીએ, અમે આર્ટ્સમાં છીએ, બરાબર, અમારે બાકીના બધા વિષય તૈયાર કરવાના બાકી છે. તો મિત્રો તમારે કોઈ એવી ચિંતા કરવાની જરૂર નથી, બરાબર. ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની લિંક આપેલી છે, બરાબર. આ એપ્લિકેશન ત્યાંથી તમે ડાઉનલોડ કરી લો, અથવા ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ વેદ ડિજિટલ એજ્યુકેશન એવું લખશો, જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય, તો ત્યાં જઈને આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લો. પછી તમે સ્ટાન્ડર્ડ 12માં જતા રહેશો તો ત્યાં તમને ઇકો બીએનું સ્ટડી મટીરિયલ શોર્ટકટ કી સાથેનું મળી જશે, તેમજ કોમર્સ અને આર્ટ્સના બધા જ વિષય, બધા જ પેપરના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મળી જશે. એટલે તમારા ભાઈ બહેન સગા સંબંધી મિત્રોને તમે જાણ કરી શકો છો. 10માની પણ ગાલા અસાઇનમેન્ટની પીડીએફ મળી જશે. 9 અને 11 માટે દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાના સંપૂર્ણ સોલ્યુશનોના 20 કરતાં પણ વધુ પેપર સેટ મળી જશે. એટલે તમારા ભાઈ બહેન સગા સંબંધી મિત્રોને જાણ કરી શકો છો. ક્લિયર? આગળ વધીએ. ફાઇન્ડ એન્ડ રાઇટ ધ નિયરેસ્ટ મિનિંગ. તો સમાનાર્થી અથવા તો નજીકનો અર્થ ધરાવતા એવો આપણે શબ્દ લખવાનો છે. એનર્જેટિક, તો એમાં શું આવશે મિત્રો? લાઇવલી. ઇન્સ્ટિટ્યુશન, તો એમાં આવશે ઇન્સ્ટ્રિક્ટ. કોન્ક્યુઅર, તો ઓવરકમ. Select the most appropriate language function from the brackets and write then against the given sentence. Don't most of us want to be safe? So asking for confirmation. Obliged to you for hearing me. So expressing thankfulness, yeah, gratitude. Do you think I am frightened of a lizard? Expressing confidence. બીજું મિત્રો, તમને કોઈ પણ વિષયમાં હજી ડાઉટ છે, બરાબર, તો એમના વિડીયો ચેનલના પ્લેલિસ્ટ અથવા તો શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં મૂકેલા છે, તો બરાબર તે ત્યાંથી તમે જોઈ શકશો. એવું નહીં કે ધોરણ 12ના, ધોરણ 3થી 12 સુધીના મોટા ભાગના વિષયના વિડીયો છે. એટલે તમારા ભાઈ બહેન સગા સંબંધી મિત્રોને જાણ કરો તો ઘરે બેઠા અભ્યાસ કરી શકે. ત્યાર પછી સિલેક્ટ એન્ડ રાઇટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ રિસ્પોન્સીસ ફોકસિંગ ઓન ધ ફંક્શન્સ ગિવન ઇન ધ બ્રેકેટ. તો સરા, આઈ હોપ વી વિલ મેક ઇટ ટુ ધ ફાઇનલ્સ ધીસ યર. જસ્મીન, એક્સપ્રેસિંગ પ્રોમિસ, તો વી વિલ ઓલ ટ્રાય અવર બેસ્ટ. એલન, why do you look so gloomy? Gray, expressing unhappiness. I am upset. I feel like crying. Atish, how does Ananya sing? Rupesh, expressing supposition. So she sings as if she were Alka Yagnik. David, they have lost everything in this flood. Sadly, expressing contrast.
however they have not lost their coverage. ત્યાર પછી છે select and write the most appropriate question to get the underlined words phrases as their answers. તો headache gives the sufferer a touch of importance. તેમાં શું આવશે? Whom does headache give a touch of importance? Climate change and global warming are urgent and serious problems. So what kind of problems are climate changes and global warming? Bioplastic are derived from renewable biomass sources. So what are bioplastic derived from? ત્યાર પછી મિત્રો સેક્શન બી તરફ જઈએ આપણે આગળ. રીડ ધ એક્સ્ટ્રેક્ટ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન. અહીંયા તમારે પેરેગ્રાફ વાંચવાનો છે, વિડીયો પોઝ કરીને આવી રીતે, બરાબર, અને પછી તમારે પ્રશ્નના એના પરથી જવાબ આપવાના છે. તો લઈએ. હાઉ ડીડ વોલ્ટ કન્વર્ટ હિઝ મિસફોર્ચ્યુન ઇન એન એડવાન્ટેજ? તો being solvent for the first time, he developed others' ideas of charity, thus he converted his misfortune in an advantage. What is Walt's contribution toward the development of California Institute of Art? So Walt donated the land and several $1 million for California Institute of Art. ત્યાર પછીનો જે છે વાંચીને પેરેગ્રાફ. What kind of weather was that night? The weather was cold and stormy. બરાબર, cold and stormy. Write the names of the characters from the text. The characters from the text are Mr. White, Herbert and Mrs. White. ત્યાર પછીનો પેરેગ્રાફ છે વાંચવાનું છે તમારે, બરાબર, વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. મિસ્ટર વ્હાઇટ વાળો જ છે. તો વોટ ડીડ મિસિસ વ્હાઇટ insist on her husband to do? તો મિસિસ વ્હાઇટ insisted on her husband for bringing her son back. How did Mr. White resist her wish? Why? So Mr. White resisted her wish by explaining that not only had Herbert been dead 10 days but also been decayed beyond recognition. ત્યાર પછીનો પેરેગ્રાફ તમારે મિત્રો વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. How many languages could Helen Keller read? તો Helen Keller could read 4 languages: England, France, Germany and Australia. What did Helen Keller want to say to editors? So Helen Keller wanted to say to editors that their news and information should be reliable. એટલે ચિંતા મિત્રો તમે સેજે કરતા નહીં. આ પીડીએફ તમારે જોતી હોય તો એપ્લિકેશનમાંથી મેં કીધું સ્ટાન્ડર્ડ 12માં જશો ત્યાં તમને મળી જશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો મેળવી પણ લીધેલી છે. What could be one of the factors for beginning stressed and not beginning able to concentrate properly? So don't breathing deeply enough to supply brain with oxygen could be one of the factors for beginning stressed and not beginning able to concentrate properly. What kind of breathing do we have when we are stressed? So when we are stressed, we tend to hold out breath or only breath in a shallow way using only the top of our lungs. ત્યાર પછી રાઇટ શોર્ટ નોટ્સ ફોકસિંગ ઓન ધ ક્વેશ્ચન પોઈન્ટ. બરાબર, તમારે ક્વેશ્ચન પોઈન્ટને આધારે શોર્ટ નોટ આખી તૈયાર કરવાની છે. તો મિત્રો અહીંયા તમને સરસ મજાની શોર્ટ નોટ આપેલી છે, બરાબર, ઇન્સ્ટોલિંગ લવ જે છે એની. તો વિડીયો પોઝ કરીને તમે આ ભાગ વાંચી શકો છો, નહીંતર વિડીયો ઘણો મોટો બની જશે, એટલા માટે વિડીયો પોઝ કરીને વાંચી શકો. ક્લિયર? ત્યાર પછી ધ ડ્રાઈવર્સ એન્ડ્સ.
તો ડ્રાઈવર્સ એન્ડ્સ ઓફ આફ્રિકા, બરોબર, આ જે છે એ વાંચી શકશો. એના અથવામાં છે ઇન્ટરેક્શન્સ બિટવીન નાના એન્ડ નાની એઝ ઓબ્ઝર્વડ બાય ધ રાઇટર. તો એ નાના નાની વિશેની જે છે એ છે. રેડી? ત્યાર પછી fill in the blanks with the appropriate words given in the brackets. તો અહીંયા તમારે ખાલી જગ્યા જે આપેલી છે એમાં તમારે મૂકવાના છે. તો અહીંયા reasonable, અહીંયા calamiteous, અહીંયા governments, બરાબર. તો આ રીતે તમારે અહીંયા આવશે ખાલી જગ્યામાંથી ખાલી જગ્યા પૂરવાની છે કૌંસમાં જોયું. તો આ રીતે મિત્રો સંપૂર્ણ આપણે વિભાગ એ અને બીનું સોલ્યુશન જોયું. આ સિવાય મિત્રો વોટ્સએપ, ટેલિગ્રામ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અથવા તમને લિંક ન મળતી હોય તો આ નંબર ઉપર તમે મેસેજ કરશો તો તમને લિંક મળી જશે. એટલે તમારા ભાઈ, બહેન, સગા સંબંધી વગેરે મિત્રોને તમે શેર કરી શકો છો. તમામને આવનારી બોર્ડની પરીક્ષા માટે ઓલ ધ બેસ્ટ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.